કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણી સાબુદાણાની ખીચડી. અહીંયા મેં મીઠું લીધું છે, આદુ મરચાંનો પેસ્ટ લીધો છે, સાકર લીધી છે, લીંબુ લીધું છે અને જીરું લીધું છે, ઘી લીધું છે, મરીનો પાવડર લીધો છે, લીમડાના પાન લીધા છે, શેકેલી સિંગનો પાવડર લીધો છે અને કોથમીર લીધી છે. મેં અહીંયા બટેટા બાફી લીધા છે. સાબુદાણાને મેં 2 કલાક પહેલાં પલાળી દીધા હતા એટલે આપણી ખીચડી છૂટી થાય. તમે જોઈ શકો છો આપણા સાબુદાણા સરસ છૂટા થઈ ગયા છે. હવે આપણે બટેટાને સુધારીને વઘારી દઈએ. હવે આપણે ઘી મૂકીને જીરું નાખીને લીમડાના પાન નાખીને વઘારી દઈએ. જીરું અને લીમડાના પાન આપણા તળાઈ ગયા છે. હવે આપણે બટેટા નાખી દઈએ. હવે આપણે એમાં મીઠું નાખી દઈએ, આદુ મરચાંનો પેસ્ટ નાખી દઈએ, મરીનો પાવડર નાખી દઈએ અને સાકર નાખી દઈએ. હવે આપણે સાબુદાણામાં શેકેલી સિંગનો પાવડર નાખીને મિક્સ કરી દઈએ. અને થોડું મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. હવે આપણે આ સાબુદાણા અને સિંગનો પાવડર મિક્સ કર્યો છે તે બટેટામાં નાખીને હલાવી લઈએ. હવે આપણે બધું મિક્સ કરીને થોડી વાર ઢાંકી દઈએ. હવે આપણે જોઈ લઈએ આપણી ખીચડી થઈ ગઈ છે. હવે આપણે ખીચડીમાં લીંબુ નાખી દઈએ અને હલાવી લઈએ. આપણી ખીચડી થઈ ગઈ છે.
ઉપર થોડી કોથમીર નાખી દઈએ. હવે આપણે બાઉલમાં કાઢીને સર્વ કરી દઈએ. જો સાબુદાણાની ખીચડી જોઈને કેવું મોઢામાં પાણી આવી ગયું ને. કેવી સરસ દેખાય છે આપણી ખીચડી. તો તમે પણ ટ્રાય કરજો અને મને કહેજો કમેન્ટમાં તમારો એક્સપિરિયન્સ કેવો હતો આ રેસીપી બનાવતા ટાઈમે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.